Okay, now our topic is garbage collection. It is a way to destroy unused object. Java handle deallocation automatically. This technique called garbage collection. ગાર્બેજ કલેક્શન એક એવી ટેકનિક છે જે જાવા ઓટોમેટિકલી કોલ કરે છે. આપણે C++ની અંદર ડિલીટ કીવર્ડ યુઝ કરતા હતા ઇફ વી વોન્ટ ટુ ડિસ્ટ્રોય અવર ઓબ્જેક્ટ ઓર ઇફ વી યુઝ ધ કન્સ્ટ્રક્ટર દેન વી હેવ ટુ ડીકન્સ્ટ્રક્ટ ટુ યુઝ ટુ ડીઅલોકેટ ધી ઓબ્જેક્ટ, રાઈટ. તો એની અંદર આપણે ડિલીટ કીવર્ડ અને ડિસ્ટ્રક્ટરનો યુઝ કરતા હતા C++ની અંદર, પણ જાવાની અંદર આપણે એ વસ્તુનો યુઝ કરવાની જરૂર નથી બિકોઝ ઓફ ગાર્બેજ કલેક્શન ટેકનિક ઓલરેડી તે JVM પ્રોવાઈડ કરે છે. Where no references to an object exist, the object is assumed to be no longer needed and the memory occupied by the object can be recovered. Garbage collection only occur occasionally during the execution of your program. And different value runtime implements will take varying approach to garbage collection. It means garbage collection ને આપણે કોલ કરવાની જરૂર નથી, રાઈટ. એ ઓકેશનલી રન થઈ જશે અને જાવા રન ટાઈમ ઇમ્પ્લિમેન્ટેશનના ટાઈમે આ ડિફરન્ટ અપ્રોચ ગાર્બેજ કલેક્શનના યુઝ થાય છે. ઓકે, એડવાન્ટેજીસ ઓફ ગાર્બેજ કલેક્શન. To make a Java memory efficient, because garbage collector remove the unreferenced object from the memory. મેમરી એફિશિયન્સી વધે છે. કેવી રીતે? કારણ કે આપણે બહુ બધા ઓબ્જેક્ટ ક્રિએટ કરીને મૂકેલા હોય છે દેટ ઓક્યુપાય મેમરી, એન્ડ જેટલી મેમરી ઓક્યુપાય થયેલી હશે એટલો પ્રોગ્રામ તમારો સ્લો ચાલશે. અગર તમે મેમરીને થોડીક ફ્રી રાખો છો ઇટ મીન્સ એની એફિશિયન્સી વધશે. Programmer doesn't need to worry about dereferencing an object. यानी कि पहला આપણે શું કરતા હતા, C++ની અંદર તમે કોઈ બી પ્રોગ્રામ બનાવો છો, એનો ઓબ્જેક્ટ ક્રિએટ કરો છો તો તમારે ડિલીટ કીવર્ડનો યુઝ કરીને એ ઓબ્જેક્ટને ડીઅલોકેટ કરો છો, રાઈટ. અહીંયા આગળ પ્રોગ્રામરને કોઈ જ એની ચિંતા કરવાની જરૂર નથી કારણ કે જાવા પ્રોગ્રામિંગ એ જાતે જ કરી લે છે. ઇટ ઇઝ ડન ઓટોમેટિકલી બાય JVM. Increase memory efficiency and decrease the chance for the memory leakage. There are three types to create an object, right? First one is by nulling a reference. Employee E is equal to new employee. Employee કરીને મેં ક્લાસ બનાવ્યો છે, તેનો એક ઓબ્જેક્ટ બનાવું છું E is equal to new employee. જ્યારે ન્યૂ કીવર્ડનો યુઝ કરીશું ઇટ મીન્સ આપણે એનો રેફરન્સ વેરિયેબલ ક્રિએટ કરીશું. દેન E ઇઝ ઇક્વલ ટુ નલ, યાની કે મેં શું કર્યું, પહેલાં એમ્પ્લોયીનો એક ઓબ્જેક્ટ બનાવ્યો તેનું નામ છે E અને એની અંદર મેં પછી નલ પુટ અપ કરી દીધું. સેકન્ડ થિંગ ઇઝ બાય અસાઇનિંગ અ રેફરન્સ ટુ અનધર. ફર્સ્ટ ઓબ્જેક્ટ બનાવ્યો E1, રાઈટ. દેન બીજો ઓબ્જેક્ટ બનાવ્યો E2, દેન E1 ઇઝ ઇક્વલ ટુ E2, રાઈટ. હવે હું E2ની અંદર નલ નાખું છું તો બાય ડિફોલ્ટ E1 ઇઝ ઇક્વલ ટુ E2 ઇઝ ઇક્વલ ટુ નલ. Okay, and third one is by anonymous object it is equal to new employee, right. તો આ ત્રણ રીતે તમે ઓબ્જેક્ટ ક્રિએટ કરી શકો છો અને ઓબ્જેક્ટની અંદર તમે નલ સ્ટોર કરી શકો છો. Second thing is a command line argument. The argument passed from the console can be received in the Java program and it can be used as an input. So it provides the convenient way to check the behavior of the program for the different value. You can pass n number of arguments from the command prompt. ઓકે, આ શું કહેવા માંગે છે, જ્યારે તમે જાવાનો પ્રોગ્રામ રન કરો છો ત્યારે તમારે કોઈ વેલ્યુ પાસ કરવી હોય છે તો તમે કમાન્ડ લાઇન આર્ગ્યુમેન્ટનો યુઝ કરી શકો છો, રાઈટ. જેટલી બી વેલ્યુ તમારે પાસ કરવી હોય તેની વેલ્યુને તમારા રન ટાઈમે તમે એ વેલ્યુ લખશો તો એ arg0, arg1, arg2 એની અંદર એ સ્ટોર થશે. આપણે આ જ વસ્તુ એક પ્રોગ્રામ દ્વારા સમજીએ. Here it is a one example of command line argument. First one is a class example, that is your class name. Public static void main string args, right. System.out.println in bracket your first argument is, then args0. Okay, here compile by Java. કેવી રીતે આપણે લખીશું, કમ્પાઇલેશન કરવા માટે આપણે જાવા સી નો યુઝ કરીએ છીએ. જાવા સી ઇઝ અ કીવર્ડ that used for compiling the program.
compiling Java program. Okay, Java C, then example.java. .java is compulsory if you compile the Java program. Right? હવે જ્યારે તમારે રન કરવો છે ત્યારે તમારે એક્સટેન્શનની જરૂર નથી, ખાલી ને ખાલી ફાઇલનું નામ લખવાનું છે. રાઈટ? તો અહીંયા શું કીવર્ડ આવશે? જાવા, that is your run, that is for run. Then your file name, example, અને પાછળ તમારે જેટલી બી આર્ગ્યુમેન્ટ્સ આપવી હોય કે જેટલા બી વેરિયેબલ આપવા છે, જે ડેટા તમે પ્રોગ્રામની અંદર યુઝ કરવા માંગો છો તે તમે અહીંયા આપી શકો છો. અહીંયા ખાલી ને ખાલી મેં કેપિટલ લેટર્સની અંદર જાવા લખ્યું છે, તે તમારું આર્ક્સ 0 છે. ઓકે, અગર હું એવું લખી શકું કે જાવા એક્ઝામ્પલ જાવા પ્રોગ્રામિંગ, તો મારું આર્ક્સ 1 શું થશે? પ્રોગ્રામિંગ. રાઈટ? નંબર ઓફ આર્ગ્યુમેન્ટ તમે અહીંયા આગળ પાસ કરશો તે બધી આર્ગ્યુમેન્ટ તમારા આર્ક્સ ના એરેની અંદર સ્ટોર કરશે. રાઈટ? આર્ક્સ 0, 1, 2, 3, 4 અપ ટુ તમારે જેટલી બી આર્ગ્યુમેન્ટ નાખવી હોય તેટલી તમે અહીંયા આગળ સ્ટોર કરી શકશો. નેક્સ્ટ is array. Array is a collection of a similar type of data. A specific element in array is accessed by its index. Array index start at 0. An array of any type can be created and may have one and more dimension. Okay, array એટલે શું? આપણો એક જ ડેટા ટાઈપના મલ્ટિપલ વેરિયેબલ તમને જોઈતા હોય ત્યારે તમે એરેનો યુઝ કરીએ છીએ. લાઈક મારે એક સ્ટુડન્ટનો એરે, સ્ટુડન્ટના ડેટા જોઈએ છે. હવે મારી પાસે 50 સ્ટુડન્ટ્સ છે, તો હું શું કરીશ? ઇન્ટીજર student1 નેમ, એનરોલમેન્ટ નંબર સ્ટોર કરવા છે, તો હું શું લખીશ? ઇન્ટીજર student1 એનરોલમેન્ટ નંબર, દેન કોમા student2 એનરોલમેન્ટ નંબર, કોમા student3 એનરોલમેન્ટ નંબર. એવી રીતે મારે 50 ઇન્ટીજર એનરોલમેન્ટ નંબર સ્ટોર કરવા પડશે સ્ટુડન્ટના. દેન મારે સ્ટુડન્ટનું નામ સ્ટોર કરવું છે, તો હું શું કરીશ? કેરેક્ટર, દેન સ્ટ્રિંગ student1 નેમ, student name 2, student name 3 અપ ટુ 50. રાઈટ? તો એ હેડેક થઈ જાય જ્યારે તમે મલ્ટિપલ ટાઈમ્સમાં આ વસ્તુ યુઝ કરો, તો એ કોડ બી મોટો થઈ જશે, પ્લસ આ વસ્તુને હેન્ડલ કરવું બી ભારે પડે. તો આપણે શું કરીશું? સિમ્પલ એરે બનાવી દઈશું. ઓકે, સ્ટુડન્ટ કેટલા છે? 50. તો મારો એરે કેટલો બનશે? 50. તો હું એમ લખીશ ઇન્ટીજર સ્ટુડન્ટ ઓફ 50, યાની કે મારે સ્ટુડન્ટ નામના 50 નંબર સ્ટોર કરી શકીશ. સમજમાં આવી ગયું? ઓકે, દેન ઇટ ઇઝ જ્યારે એરે સ્ટાર્ટ થાય તો એનો ફર્સ્ટ ઇન્ડેક્સ આવશે 0. એટલે ઓલવેઝ એરે સ્ટાર્ટ્સ વિથ 0 ઇન્ડેક્સ એન્ડ ઇટ એન્ડ વિથ n-1. રાઈટ? તો મારો 0 થી સ્ટાર્ટ થશે અને n-1 સુધી મારો એરે રહેશે. ઓકે, મારે 50 સ્ટુડન્ટ હોય તો એ સ્ટાર્ટ ફ્રોમ 0 and my n-1 is 50 minus 1 is equal to 49. यानी कि मारो डेटा स्टार्ट થશે એ સ્ટુડન્ટ ઓફ 0 થી સ્ટુડન્ટ ઓફ 49 સુધી. રાઈટ? અહીંયા આગળ તમને એરે લેન્થ 10 સુધીનો એક્ઝામ્પલ આપેલું છે, જો અહીંયા તમે જોઈ શકો છો. ઓકે, એરે લેન્થ ઇઝ 10. ઇટ મીન્સ મારો એરેની લેન્થ કેટલી છે? 10, यानी कि a of 10. એની ફર્સ્ટ ઇન્ડેક્સ જુઓ, દેટ ઇઝ સ્ટાર્ટ ફ્રોમ 0. ઓકે, એનો ફર્સ્ટ ઇન્ડેક્સ 0 થશે અને એનો લાસ્ટ ઇન્ડેક્સ 9 થશે. કેમ? કારણ કે n-1 ઇઝ ઇક્વલ ટુ 9. તો મારો ઇન્ડેક્સ ક્યાંથી સ્ટાર્ટ થશે? 0 થી 9 સુધીનો. રાઈટ? ધેટ ઓલ નંબર્સ ઇઝ નોન એઝ ઇન્ડાઇસીસ ઓર ઇન્ડેક્સ. રાઈટ? આપણે એમ કહીએ કે મને 3 નંબરનો ઇન્ડેક્સ ઉપર કઈ વેલ્યુ છે. રાઈટ? તો 3 નંબર અહીંયા છે, તો એના નંબર ઉપર જે વેલ્યુ છે દેટ ઇઝ નોન એઝ એલિમેન્ટ. રાઈટ? એટલે હું એમ કહી શકું કે એલિમેન્ટ એટ ઇન્ડેક્સ નંબર 3. રાઈટ? તો એ અહીંયા આગળની વેલ્યુ તમને રિટર્ન કરશે. ઓકે, તો આ થયો તમારો એરેનો કન્સેપ્ટ. Next thing is advantages of array. First thing is a code optimization. It means no need to declare many variables for a same data types. We can retrieve and sort data easily. એનો મતલબ એ થયો કે મારે સ્ટુડન્ટ 50 ના એનરોલમેન્ટ નંબર સ્ટોર કરવા હોય તો હું ખાલી ને ખાલી એક જ લાઇનની અંદર એ વસ્તુ સ્ટોર કરી દઉં છું. રેધર દેન વી યુઝ student1 એનરોલમેન્ટ નંબર, student2 એનરોલમેન્ટ નંબર, student3 એનરોલમેન્ટ નંબર. યાની કે મારો કોડ નાનો થઈ ગયો. Second thing is random access. It means we can retrieve any data from the index value. અગર મને સ્ટુડન્ટ નંબર 5 જોઈતો હોય તો હું ડાયરેક્ટલી એને રિટ્રાઈવ કરી શકું છું. ઓકે, the disadvantages of array is size limit. અગર મારો સ્ટુડન્ટનો ડેટા 50 જ હોય, રાઈટ, તો હું 51નો ડેટા અંદર પુટઅપ નહીં કરી શકું.
મારી જે લિમિટ છે એ જ લિમિટની અંદર મારે ચાલવું પડશે. ઓકે. સેકન્ડ થિંગ ઇઝ ઇટ ડઝ નોટ ગ્રો ઇટ્સ સાઇઝ એટ અ રન ટાઈમ. અમુક ટાઈમે એવું થાય છે આપણે પ્રોગ્રામિંગ કરતા હોય ત્યારે આપણને એવું લાગે કે 100 નંબર સુધી મારો ડેટાથી મારું કામ થઈ જશે, પણ એના પ્રોગ્રામિંગના ટાઈમે મારો 101મો નંબર આવ્યો તો હું એને રન ટાઈમે ઇન્ક્રીઝ નહીં કરી શકું. રાઈટ, દેટ ઇઝ ધ ડિસએડવાન્ટેજીસ ઓફ એરે. Two types of array available in a Java: single dimension and a multi-dimensional. સિંગલ ડાયમેન્શનલ એરે જે છે તેને તમે કેવી રીતે સિન્ટેક્સ કેવી રીતે ડિક્લેર કરી શકો? ધ સિન્ટેક્સ ઓફ સિંગલ ડાયમેન્શન એરે ઇઝ ડેટા ટાઈપ. ઓકે, ડેટા ટાઈપ અહીંયા લખેલું છે. ઇટ મીન્સ યુ કેન રાઇટ ઇન્ટીજર, ફ્લોટ, ડબલ, કેરેક્ટર, રાઇટ, દેન સ્ક્વેર બ્રેકેટ એન્ડ દેન એરે નેમ, દેટ ઇઝ યોર વેરિયેબલ નેમ. ઓકે, અહીંયા આગળ ડેટા ટાઈપ લખેલું છે તો ઇન્ટીજર, દેન સ્ક્વેર બ્રેકેટ, દેન લખો તો બી ચાલે, દેન સેમિકોલન. અધરવાઇઝ તમે એવું લખી શકો કે ડેટા ટાઈપ દેન સ્પેસ, યાની કે ઇન્ટીજર સ્પેસ બ્રેકેટ દેન તો પણ ચાલશે. ડેટા ટાઈપ એન્ડ દેન બ્રેકેટ, યાની કે ઇન્ટીજર એન્ડ દેન બ્રેકેટ તો પણ ચાલશે. રાઈટ, આપણે નોર્મલી થર્ડ નંબર વાળું ઓપ્શન યુઝ કરતા હોઈએ છીએ. ફોર એક્ઝામ્પલ, ઇન્ટીજર ઓફ a bracket, which means it is a array, single dimensional array. કેમ? કારણ કે આપણે અહીંયા આગળ એક જ બ્રેકેટનો યુઝ કરીએ છીએ એટલા માટે. ઇઝ ઇક્વલ ટુ ન્યૂ ઇન્ટીજર ઓફ 10, યાની કે મેં 10 સાઇઝનો એરે બનાવ્યો છે. રાઈટ, યાની કે મારો એરેનું નામ શું છે? એની સાઇઝ કેટલી છે? 10. ઓકે. સેકન્ડ થિંગ ઇઝ ઇન્ટીજર ઓફ એરે ઇઝ ઇક્વલ ટુ 33, 3, 4 એન્ડ 5. ઓકે, યાની કે મેં એક એરે બનાવ્યો અને એની સાઇઝ કેટલી છે? 1, 2, 3, 4, કારણ કે મારી પાસે 4 એલિમેન્ટ્સ છે એટલા માટે. ઓકે, હિયર ઇટ ઇઝ one example of single dimension array. Class test array, that is the name of that class. Public static void main string arguments. Integer is equal to new integer of 5, યાની કે મારા એરેનું નામ છે અને એની સાઇઝ છે 5. a of 0 is equal to 10, a of 1 is equal to 20, a of 2 is equal to 70, a of 3 is equal to 40 and a of 4 is equal to 50. યાની કે મેં એની અંદર 5 નંબર સ્ટોર કર્યા છે. ઇટ કેન બી એનીથિંગ. ઓકે, ફોર ઇન્ટીજર i is equal to 0, i less than 4, i plus plus, તો અહીં આગળ શું લખું છું? system dot out dot println in bracket a of i, યાની કે પહેલા a of 0 પ્રિન્ટ કરશે, નેક્સ્ટ લાઇનની અંદર a of 1, નેક્સ્ટ લાઇનની અંદર a of 2, નેક્સ્ટ લાઇનની અંદર a of 3 and 4. ઓકે, સો માય આન્સર ઇઝ 10, નેક્સ્ટ લાઇનની અંદર 20, નેક્સ્ટ લાઇનની અંદર 70, then 40 and then 50. રાઈટ, તો આ થયું તમારું એરેનું સિંગલ ડાયમેન્શન એરેનું એક્ઝામ્પલ. નેક્સ્ટ થિંગ ઇઝ multidimensional array. Okay, the multidimensional array are array of array. To declare a multidimensional array variable, specify each additional index using another set of square bracket. Okay, the syntax of multidimensional array is data type, array variable, then two types તમે અહીં આગળ બ્રેકેટ યુઝ કરેલું છે, ઇઝ ઇક્વલ ટુ ન્યૂ ડેટા ટાઈપ, દેન સાઇઝ. એનું એક્ઝામ્પલ આપણે જોઈ લઈએ. ઇન્ટીજર ઓફ ડબલ બ્રેકેટ ઇઝ ઇક્વલ ટુ ન્યૂ ઇન્ટીજર 3 and 5. Here the 3 is a row and 5 is a column. It means 3 cross 5 matrix is made by this array. સમજમાં આવી ગયું? This allocate 3 by 5 array and assign it to A. Internally, this matrix is implemented as an array of integer data type. ઓકે, સેમ આપણે જે સિંગલ ડાયમેન્શન એરે યુઝ કરતા હતા એ જ રીતે મલ્ટીડાયમેન્શનલ યુઝ કરીશું. ફરક શું રહેશે? ખાલી અહીંયા 2 બ્રેકેટ યુઝ કરવાના રહેશે અને એ બ્રેકેટની અંદર તમારે વેલ્યુ નાખવાની રહેશે. દેટ ઇઝ યોર સાઇઝ ઓફ એરે. ઓકે, અહીંયા એક ફિગર ડ્રો કરેલી છે. એક એરે છે, એરેની અંદર 3x3 અહીંયા આગળ ફર્સ્ટ એલિમેન્ટ છે, તે ફર્સ્ટ એલિમેન્ટ સાથે પાછો બીજો એક એરે બને છે. રાઈટ, સેકન્ડ એલિમેન્ટ સાથે પાછો એક એરે બને છે. ઇટ મીન્સ મલ્ટી ડાયમેન્શન એરે. એનો મતલબ શું થશે? એરેની અંદર એક એરે પાછો ક્રિએટ થશે. દેટ ઇઝ ધ એક્ઝામ્પલ ઓફ મલ્ટી ડાયમેન્શનલ એરે. Class test array, public static void main string arguments, integer array square 2 times square bracket and then 1 2 3 2 4 5 4 4 5.
રાઈટ. અહીંયા આગળ મેં બે ફોર લૂપ લીધેલી છે. ફોર I is equal to 0, I less than 3, I plus plus, that is for row. Next thing is for integer j is equal to 0, j less than 3 and j plus plus, that is for column. System dot out dot println in bracket array of I j, यानी कि 0 0 0 1 1 0 1 1 એવી રીતે તમારું આખું આ ચાલશે. ઓકે, અને દેન સ્પેસ અહીંયા મેં છોડેલી છે. ઓકે, દેન આ ફોર લૂપ પછી આ કોલમની માટે કોલમ પ્રિન્ટ કરવા માટેની ફોર લૂપ છે. આ ફોર લૂપ ફિનિશ થશે એનો મતલબ એક લાઈન છૂટશે, દેટ ઇઝ સિસ્ટમ ડોટ આઉટ ડોટ પ્રિન્ટ એલએન, રાઈટ. અને અહીંયા આગળ ખાલી બ્રેકેટ મૂકીને એ ફોર લૂપ મેં ફિનિશ કરી છે. તો આનો આન્સર શું આવશે? 1 2 3, પછી નેક્સ્ટ લાઇનની અંદર 2 4 5, પાછી નેક્સ્ટ લાઇનની અંદર 4 4 5, રાઈટ. દેટ ઇઝ યોર મલ્ટી ડાયમેન્શનલ એરે.